रे मारी को बुद्धि कापो करू, अरे रे मारी को बुद्धि कापो करू। लोभी कामीन लालचू वळे पाप थी गयो भरपूर, पण मने माफ करजो माता मेलडी, मारी कुबुद्धि कापो करूर। हे माता मेलडी, तमारा परचानो कोई भार न पामे आवा कठण कळी काळमा, जहां जो त्यां धड़िमले मेलडी माना थानक, ठेर ठेर देरियूं थापा अने त्रिशोळ कुंदाय। देवी मेलडी मा तो हाजरा हजूर देव से, जुओ तमे मेलडी मानी लीला केवी छे, एना पोखा केवा छे। आज थी घणा वर्षो पहेलानी आ वात छे के दीदी, जल मां रहती जोगणी वित्या जुगनो नहीं पार, जलनी माथे थळ रचाव्या पसी सगळा रचा संसार, जल मां रहती जोगणी ए मां तारी लीला नो कोई पार नो पामे। એમ કહેવાય છે કે જીવન જગમાલ ને દેવી મેલડી પ્રસન્ન થયા, એ માતાજી હવા વેતનો પાવો દીધો, પારગડી એ પાવાની દેવીએ વરદાન દઈ દીધું, આવો દેવીનો પરમ ઉપાસક। પણ માતાજી પાસે કેવું માગ્યું કે મારે ચોરી કરવી છે, પણ નિમાધારી ચોર છે, દેવીના વચન પ્રમાણે એને ચોરી કરવી, માને પૂછીને પગ મૂકવો, આ તો જગદંબા છે અને બધો શ્રદ્ધાનો વિષય છે। એકવાર કેવું બન્યું, જગમાન હુતો છે, અર્ધિક રાતનો ગરજ ભાંગ્યો છે અને માતા મેલડી સપને આવી। કેમ મારા જગમાન, સૂતો છો કે જાગે છે? કોણ? મારી દેવી મેલડી? હા, હું દેવી મેલડી। દીકરા, હું તારી સેવા પૂજા ભક્તિ અને નેક ટેક થી પ્રસન્ન છું બેટા। ઘણી ખમા માતા મેલડી, ઘણી ખમા। જય હો, જય હો તમારી માળી, જય હો। જગમાલ, લે દીકરા, હું તને આ પાવો આપું છું, જેથી દુઃખ પડે સંકટ પડે ત્યારે મને મેલડીને ત્રણ ટકોરા પાડજે, આ પાવો વગાડજે। મારા જગમાન, હું પારગડી આપોઆપ આવી અને ઉભી રહીશ, હું તારું દુઃખ મટાડીશ, હું ઉગતા ઝંડાની દેવી, નકતી વાવના ટોડાવાળી દેવી મેલડી બોલું છું। ખમા, ખમા મારી ખમા, જય હો તમારી, જય હો। જાજી વધાયું મારી દેવી, તમારી દયાનો તો કોઈ પાર નથી, મારી વાવડી કોઈ પાર નથી। ભલે જગમાન, પણ એક વાત ધ્યાનમાં રાખજે, તું જ્યારે પગલા માંડ ત્યારે મને પૂછ્યા વિના એક ડગલું એ ભરતો નહીં, નહીતર એનું પરિણામ ભોગવવું પડશે, મારું મેલડીનું આટલું માનજે દીકરા। ભલે માહી, ભલે ભલે, જય હો તમારી, જય હો તમારી માં, જય હો। દીકરા, હું મારું મેલડીનું આટલું માનજ્યો, જે હો મારી, જે હો તમારી, માતાજી તો અલોપ થઈ ગયા, પણ જ્યાં મેલડી માની પૂરેપૂરી મેર થઈ ગઈ છે, માતાજી આપો આવી અને પાવો દીધો છે, જગમાલને તો સુવાળનું રાજ છે, પોતે ઠાકરડો રાજા, ધોમધોમ સાહેબી છે, અસો અસોનું રાજ છે। 12 મહિને એકવાર ચોરી કરવા જાય છે નિમાધારી ચોર, માતાજીને પૂછીને ડગલા માંડે, રાતના એને કોઈ ભાળે નહીં, મેલડીમાં જેના વેણે વાતો કરે છે, સુખના દિવસે પ્રભાત કરે છે, એકવાર બને છે હું બે ભાઈ ઘોડે ચડીને શિકાર ખેલવા જાય છે। ધીરે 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 એક ગામના પાદરમાંથી બે ભાઈ નીકળે છે, ગામનું પાદર જ્યાં બની હાર્યું પાણી થાય છે, પાણી શેડો બેનું દીકરીયું પાણી ભરે છે, એમાં એક બાઈ માથા ઉપર જૂનું પુરાણું માટલું લઈને પાણી ભરવા આવે છે, પણ જગમાલાનું ધ્યાન જાય છે, જુએ છે તો બાઈના લુગડામાં કાંઈ
ઢંગ ધોળો નથી, ગરીબ પરિસ્થિતિ છે, લગર વગર ચિત્રે હાલ લુગડા, પણ રૂપ રૂપનો અંબારો, સ્વરૂપનું કોઈ માપ નથી, જાણે ચિત્રે વીતેલું રતન છે, નામ એનું ગોમત. જગમાલે ગોમત ને હામું જોયું, ગોમતે જગમાલ ને હામું જોયું, ચાર નજરું. પણ ત્યાં તો જગમાલ મોહિત થયો, ગોમત ને જોઈને જગમાલ અંધાઈ ગયો. ગોમત તો આ બધું પણ પાણી ભરી પોતાના ઘર તરફ ઉપડી, કેવું બન્યું? ભાઈ ભાઈ જગમાલ આ રસ્તો હારો નહીં, તો શું મારું કેવું માની જાય અને હાલ હાલ પાછા વળીએ. અરે ભાઈ એના રૂપ તો જો, હા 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 હા, પણ એનું નામ શું હશે? ઓહ, જાણે આરસની પુત્રી પારસ પદમણી. ના ના, આને મેળવા વિના હવે મને અને મારા જીવને જંપ નહીં વળે. પણ ભાઈ આપણે કોણ અને આ તો કાળી વેર દેવી પૂજકની દીકરી ગોમત છે. ઈ જે હોય તે તું જા, પાછો વળી જા, હું તો ગોમતને લઈને જ આવીશ. ભાઈ ભાઈ મારું માની જા, આ ધરમ હગું નોઈ રીએ નથી આવતો તો ભલે ભલે ભાઈ તારા કહ્યા તું ભોગવજે, હું તો આવ્યો. ભલે ભાઈ તારા કર્યા આવી વિના બની છે, જીવન તો હાલતો થઈ ગયો. ગોમતની પાછળ પાછળ જગમાલ દેવી પૂજકના વાસમાં આવ્યો. દેવી પૂજક ભાગવાનું દીકના ભાગે ઘરના ભાગે, પણ ગોમત તો પોતાના સાજે સાપરામાં પાણી નું ભાગ. ગોમત ગોમત મારાથી ડરીશ નહીં, હું કોણ? જગમાલ. ગોમત મને પાણી આપ, મારે પાણી પીવું છે. અરે અરે ઠાકોર, હવે તો કાળી વેર, હું દેવી પૂજકની દીકરી. હા હા મને ખબર છે, તું મને પાણી દે, તરસ બહુ લાગી છે. અરે અરે તમને અમારી આવડ છેટ લાગશે, જરાક વિચાર તો કરો, તમે કોની પાસે પાણી માંગો છો? વિચાર તો મેં કયું નો કરી લીધો, હવે ઝટ પાણી પા. ગોમાત ગોમાત, હવે હા શું કહું, તારા વિના મારી તરસ નહીં બુઝાય. અરે હવે તો તારા હાથના ગળેલા રોટલા મારે ખાવા છે. ઠાકોર બસ કરી જા, આવું બોલો માં અમારી દાંત બધી તમારી બીકથી ભાગી ગઈ. ઈ બધાય ભલે ને ભાગી ગયા,
હવે આપણે બે તો જીને લે લે હવે ઝટ પાણી પા વધારે વાતું તો હારે બે કરશું તો ભલે ઠાકોર મને ક્યાં વાંધો છે પણ મારી હારે વચને બંધાવ કોલે બંધાવ બોલીને પછી કરશો નહીં ને હા એમ તો લે હું તને કોલ આપું છું વચન આપું છું હું તને પાળીશ લે આ બોલો જા બોલીને બીજું નહીં બોલું હવે તો લ્યો હું મારા હાથે તમને પાણી પાવ હા
માનવી, ત્રવર ચૂક્યો હંસ, પાળ ચૂક્યો વાનરો, ઈ ત્રણેયનો સાય વંશો કેવું બન્યું છે? જગદંબાનો ક્રોધ. સગા ભાઈએ ઘણો સમજાવ્યો છતાં માન્યો નહીં, પછી ધર્મ ખહી. એક દેવી ગુજરની દીકરીના હાથનું, એના ઘરના એઠા વાસણનું, એ ઠામનું પાણી, રાજ્ય વાળુના રોટલા ગૌમતની હારે ખાધા. મીઠી વાતો પણ ખવાર પડતા જોયું નથી. અને જગદંબા મેલરી સપને આવ્યા. મારા જગમાન, ઉઠ ઉઠ! આ તે શું કર્યું મારા દીકરા? તું મારી હારે વચને હાર્યો જગમાન. તે કાળી વેલની દીકરીના હાથનું, એના એઠા વાસણનું પાણી પીધું અને રોટલા ખાધા. રેવા દે, રેવા દે, ગોમતને છોડી દે અને પાછો પાછો મારા વાડામાં આવતો રહે દીકરા. આ વાત મને મેલડીને ગમતી નથી. હું મેલડી તને ના પાડું છું. અરે મારી દેવી, આ ગોમતના રૂપ સામે તો જો મળી. મને ગોમત જેવી ભાઈ બીજે ક્યાંય નહીં મળે. ના માના, હું ગોમતને નહીં મૂકું. અરે જગમાલ, આ એક ગોમત તો શું, આના કરતા સહસ્ત્ર ગણી રૂપાળી તને પરણાવું. પણ આ ગોમતને મૂકી દે. મારું મેલડીનું કેવું માન બેટા? માળી માં, તારા દીકરાનું ઘર બંધાય એમાં તું રાજી નથી? ગોમત કાળી વેલ છે તો એમાં હું થઈ ગયું? દીકરા, મેં તને પાવો આપ્યો છે, અભય વચન આપ્યું છે. તું મને જ્યારે બોલાવ ત્યારે આવું એમ હું કોલે બંધાડી છું. પણ મને મેલડીને આ બધું હંકેલતા વાર નહીં લાગે હો. રેવા દે, રેવા દે દીકરા. જગમાલ, મારું મેલડીનું કેવું માન. માળી માળી, એ નહીં બને. જગમાલ, મારું કેવું નહીં માન? ના નહીં માળી, નહીં નહીં માનું. લે તો જા જા જગમાલ, આજથી તું મારા વાડિયા મારો, દાંતમાં તારો આજથી પગ નહીં. ભલે ભલે માળી, ભલે તો હું ગામની બારો બાર છાપરું બનાવીને રહીશ, પણ હું ગોમતને તો નહીં જ મૂકું. ભલે ભલે મારા જગમાલ, જેવું તારું કરમ ને ધરમ, એવું ફળ મળશે તને. ભલે મારા જગમાલા, જેવું તારું કરમ ને ધરમ. આવી વાતો બની છે. માતાજી મેલડી ના પાડે છે, જગમાલ માનતો નથી. પણ આ તો માં છે, જગદંબા છે. માનું કેવું માનો નહીં. પછી માં ઈ તો માં બીજા વગડાના વા. ઘણો સમય આમ કરતા કરતા વીતતો ગયો. દિવસ ગણતા માસ ગયા, વર્ષે અગરિયા, અરાત ભૂલી સાહેબા નામે વિસર્યા. દેવીએ વાતને વિહારે પડવા દીધી. જગમાલ આમ નહીં માને. માતાજી લીલા કરે છે જગદંબા. બેનું એવું, એકવાર મધરી રાતનો ગજરો ભાંગ્યો છે. માં મેળવી આવ્યા હો. ઉગતા ઝંડાની દેવી, એક હાથમાં ખાંડુડી સરી, માથે વેચ વેચના બાબરકા ચટુકલા, એક હાથમાં ખોખરી લાકડી દેવી નનાની બાળકી. પણ કેવું કીધું?
કરીશું. હવે તે જે કર્યું તે તું બદલતો નથી, પણ મારી કેવી એક વાત તો માય. અરે અરે અરે, મારી દેવી, મારી માં, એ વળી કઈ વાત? દીકરા, ધોળકા શહેરમાં હવા હવા લાખની કિંમતના મેઘાડંબર બજારમાં વેચાય છે. ઈ મને મેલડીને ઓઢાડ તો જગલા, તારું ને મારું નામ જગતમાં અમર રહેશે. જય જયકાર થઈ જાહે મારા જગલા. પણ મારી ધોળકા શહેરમાં તો બાદશાહનું રાજ છે. ગામની ફરતો મોટો કિલ્લો છે. ફરતીઓ આરબ, મુગલ અને પઠાણોની શોખ ક્યું છે? અરે માળી, એની પાસે તો ગંગા, જમના અને લેલા મજનુ જેવી ભયંકર તોપોય છે. માળી અહીંયા કેમ કરીને જાઓ બાપા? અરે જગમાન, હું કોણ? દેવી મેલડી? હારપ મોગલ તો શું, દુનિયાની કોઈ તાકાત તારો વાળ વાંકો નહીં કરી શકે. આખા ધોળકા શેરને નિંદ્રાવશ કરી નાખીશ. ઈ બધરાતે માનવી તો હું, પણ એક ચકલું એ નહીં ફરકવા દઉં. હું કોણ? દેવી મેલડી. ખમ્મા ખમ્મા મારી દેવી, જય હો તમારી, જય હો. તો હવે હાલ હાલ મારા જગલા, આગળ હું ને પાછળ તું. હાલો માળી, હાલો દેવી માં, હાલો, જય હો તમારી. હાલ મારા જગમાન, હાલ, આગળ હું અને પાછળ તું અને હાલો મારી દેવી, એમ જગદંબા મેલડી, આગળ આગળ અને પાત્ર પાત્ર, ધીરે ધીરે ધીરે. જગમાલ ચોરી કરવા નીકળ્યો, એ નિમાધારી ચોર માતાજીના કહેવા પ્રમાણે વરહમાં એક જ વાર ચોરી કરે, માતાજીને પોષીને પગલું ભરે. પણ દેવીનો દ્રોહ કર્યો છે, માતાજી કળાવવા દેતા નથી, લીલા કરે છે. જગમાલ ચોર્યું કરવા હે, આ માતાજીના કહેવા પ્રમાણે જગમાલ ધોળકા શહેરમાં ગઢની રાંગ માથે ચડ્યો. ત્યાં તો દેવીએ જૂનું હાથ બંધાવ્યું અને મૂઠનો હાથ દીધો, ધોળકા શહેરની માથે કારણ બાંધી દીધું, બધાને નિંદ્રાવેશ કરી દીધું. હવે જગમાલ બજારમાં હાલ્યો આવે છે, સુમસામ બજારમાં. દુકાનોમાં તાળા લાગ્યા, પણ એક વેપારીની દુકાનની પાછળના ભાગમાં એ મસ્જિદમાં દિવાલમાં બાખરું પાડ્યું અને દુકાનમાં આવ્યો. પણ દુકાનમાં ગીડ્યો ત્યાં તો હવા હવા લાખના કિંમતી મેઘાટ મળ, એના થપ્પા પડ્યા છે. એમાંથી બે મેઘા ડમર જગમલે લઈ લીધા. આવ્યો વળા મારી દુકાનની બહાર, પણ ચાંદડાના અજવાળામાં જોયું તો એક મેઘા ડમર જૂનું લેવાઈ ગયું અને એક લેવાઈ ગયું નહીં. આવું જગમાલના હાથમાં મેઘા ડમર છે, બુદ્ધિ ફરી ગઈ. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ સમજણ જાતી, અને માતાજી ભૂલવે તે માણા ભીતમાં ભૂલે હોય એવું જગમાલે મનમાં વિચાર. કેવો વિચાર આવ્યો કે આ નવું મેઘા ડમર મારી ગોમેટને ઓઢાડું અને જૂનું માતા મહેલું. આવો મનમાં સંકલ્પ કર્યો, આવું બોલ્યો, ત્યાં તો માતાજી મહેલડી બોલ્યા હો આકાશવાણી. જગમાલ જરાક તો વિચાર કર, હા જૂનું મેઘા ડમર મારું અને અને નવું તારી ગોમતનું, અને દેવીને એક બાઈની પાસે આવી ગણી, હાવી લેખી મને. અરે મારી દેવી, આ નવું મેઘા ડમર તારા દીકરાની વહુ ઓઢી અને તારા મંડળા પાસેથી નીકળે તો તો માં તને સારું ન લાગે? હે માળી,
તારે તો મઢમાં બેહી રહેવું એટલે આ જૂનું તારા માટે બરોબર છે મા, નવું તો હું મારી ગોમત ને જ ઓઢાળીશ. રેવા દે જગવાલ, રેવા દે મારું મેલડીનું માન. અરે મારી દેવી, મારી દેવી તો તો તારાથી સ્થાયી કરી લેજે. બસ બીજું હું મારા ઠાકર થી તો તમે મોટા નથી ને માં. અરે મારા જગલા, એક દી એવો આવશે કે તારા ઠાકર નું મારી પાસે હાલશે નહીં. ચેતી જા જગમાલ, ચેતી જા. આવા વેણ જગમાલના મુખ માંથી નીકળી ગયા, મારા ઠાકર થી તો માં મોટી નથી ને તું. પણ આ તો માતા મેલડી ગયે જગલા, એક દી તારા ઠાકર નું મારી પાસે હાલશે નહીં. મેલડી ની હારે આવો વાત થયો, જગમાલ માન્યો નહીં, વચન હાર્યો, ધર્મ ભૂલ્યો. કેવું ભૂલ્યું? માતા મેલડી એ ધોળકા શહેર ઉપરથી કારણ ધારણ જે મૂઠ તો ધોતીને એને વાળું દીધું. ઘડીક માં તો આખા ધોળકા શહેર માં દેખાડો થઈ ગયો, માણસો જાગી ગયા. પછી તો એને હાથે ને પગે બેડિયું પડી અને બાદશાહ નો બધા આ ચોર ને તોપ ના ગોળે ઉડાડી દો. બીનું એવું જગમાલ ને તોપો માથે બાંધ્યો, જો તેણે દેવીનો દ્રોહ કીધો. એ ગાંડી તુર જમના ધડબા જેવી તોપો માપ પ્રમાણે એમાં દારૂ ગોળા ભરી અને તૈયાર કર્યા. તોપુની માથે એ નાળ દે જગમાલને બાંધ્યો. પછી તો સામગ્રી હળગાવી, હળગતા કાંકડા હળગાવ્યા, તોપુને ફોડવા ભડકા કર્યા અને તોપ ફોડવાની તૈયારીઓ કરી છે. હમણાં મારી નાખશે. જગમલની આંખ માંથી બોર બોર જેવડા આંબુડા લ્યા પડો. હે મારી દેવી, અરે ક્યાં ગઈ મારી માં, મારા બાપ ની દેવી, હીરિયા લાકડી ના વૈરાગ ની દેવી, વિલમ ગામના મૂળસર તળાવ ની પાળની દેવી, મારી માં ટકોરણ નાગણી, ક્યાં ગઈ મારી દેવી, મારી માં, મારી હમણાં મને તોપ ના ભડાકે ઉડાડી દે, મને મારી નાખશે મારી માં, મારી દેવી, મને આમાંથી બચાવ, મને બચાવ માં, મને બચાવ. એ ગંગા જમુના તો જગમાં
મોટી નથી તો બોલા બોલા તારા ઠાકર ને બોલાય તારી ગોમત ને બોલા બોલા તારી ગોમત ને તોપ ના મોરચે થી તને મોત ના મુખ માંથી બચાવશે જા મારી દેવી મારી દેવી હું તો તારો બાળક બાપા મારી હમણાં સામગ્રીયું સાંભે એટલી જ વાર છે હમણાં જ મને મારી નાખશે માં મહા તું તો માં છો જગમોહન તું એક વાર મોઢેથી એટલું કહી દે કે હું ઘરે જઈને ગોમતને કાઢી મૂકીશ તું એને બેન કહી તગેડી મૂકજે જગમોહન તે મારા વચન માંથી પગ માંડ્યો છે તોય તોય મને બેનીને હાગર પેટીને દયા આવે છે આ મારી આ હું ઘીરે જઈને ગોમતને તગડી મૂકીશ હું એને બેન કહીને કાઢી મૂકી જાઉં પણ મારી દેવી મારી માં મને આમાંથી બચાવો મને આમાંથી માતાજી બચાવો આજથી મારે અને ગોમતને કાંઈ લેવા દેવા નથી આવ મારી મને હજારો ગોમત મળશે પણ મારી માં મેલડી નહીં મળે મને માફ કરો મારી મને માફ કરો ભલે જગમોહન તો હવે ધ્યાન રાખજે એક બોલીને બીજું બોલતો નહીં જય હો માળી જય હો મારી દેવી જય હો તમારી સંકટ ભર્યું જગમોહન એવું બોલ્યો મારી હું ગોમતને બેન કહીને બોલાવીશ એને ઘરમાંથી કાઢી માતા મેલડીને દયા પણ અહીંયા તો પોતાના મોરસે બાંધેલો જગમાં હુકમ ફૂટી ગયો હુકમ થતા સિપાહીઓએ સામગ્રીઓ ચાપી પણ તોપો ફૂટી સામગ્રી માટે સામગ્રીઓ ચાપવા મળ્યા તોપો ફૂટે પણ ધુમાડાના ગોટે ગોટા મળ્યા બોલવા હો તોપોમાં જે દારૂ ગોળો ભર્યો હતો હાબુના જેવા ફીણ ફીણ બાર મીડ્યા નીકળવા કોઈને કઈ સમજાતું નથી તોપો ફૂટતી નથી બાદશાહ મુજાણો આ કોઈ દેવનો ચમત્કાર છે આ કોઈ દેવી માનો અને સજા કરાવી દીધી નહીં તો આવું કોઈ દિવસ બને નહીં થોડી મૂકો આ તોપુ કોઈ દિવસ થાપ થાય પણ આમાં કોઈ દેવને કઈ બન્યું એવું જગમોહનને છોડી બાદશાહે પહેરા પણ આ તો દેવી મેરણી જગમોહન માન ભેદ ફેરી પણ ઘરે આવતા વેદ બદલાઈ ગયો માતાજી હું કરી બોલાવશું એટલે આવશે હું પાવો વગાડી એટલે આવશે મને પાવો આપ્યો ને મા બોલે બંધાણ ઘરે આવીને ગોમતના રૂપમાં આંધળો ત્રોસે મોહી માતાજીના વચનનો અનાદર થયો ગોમતને કાંઈ કીધું નહીં પોતાના ઘરમાં રાખી પણ ત્યારે તો માતાજી એને કાંઈ ન કીધું પડવા દે એ મારા ઢગલા વાતને વિહાર કરવા મોતના પંજામાંથી સોડાવ્યો તોય છતાં જગમોહન દેવીને ભૂલી ગયો એમ જો આ આમની માન મને લાવવા દે નહીં પાણી એ વેગલી રાત મળી છે જગમોહન ભૂતો છે માતાજી જગમોહન એ જગમોહન ઉઠ દીકરા હું માતા મેલડી ખમ્મા ખમ્મા મારી દેવી ખમ્મા જય હો તમારી ઘણી ખમ્મા તમારી માડી ઘણી ખમ્મા બેટા મારો મેલડીનો તાવો માંડી દાતર કરીને જમાય મારા જગલા મારે અમર પિયાલા પીવા છે ભલે માડી ભલે હું તાવા માંડી અને તમારી દાતર કરીશ માડી
જય હો તમારી, જય હો માં, જય હો તમારી. આવી વિના બની છે માતાજી, મેલડી તો થળમાં રમે છે. હો જગમાલ ને કઈ ખબર નથી, એને તેમ કે માતાજી બધું ભૂલી ગયા છે. મારી દેવીએ જાણે મને માફ કરી દીધું છે. માતાજી જાતર માગે છે, માતાજીને જમવું છે, પણ આ તો માતા મેલડી. હો જગમલ ને કઈ ખબર નથી. મેલી મેલા ભોગવે, મેલી મેલા ખાય, જેના કુળમાં મુંજાય મેલી મેલાવી. જગમલને એવું વાત ક્યાં કે દેવી જમીને પછી ઓટકાર નહીં લે. પિયાલા પીને મેલી ઓટકાર નહીં લે તો જાત. માતાજીના કહેવા પ્રમાણે જગમાલે ધાતર માંડી તાવા માંડ્યા. માતાજીનો નવરંગો માંડ્યો, પ્યાલા પીવાય. જમીન ઓયા કરીને મારી દેવી ઉગથડી કેવું બોલે છે. પ્રભાતના પોરની દેવી, ઉગતા ધંધાની દેવી મેલડી બોલે. મારો બાળક મૂકી દે, મારો બાળક મૂકી દે વીરા,
તું મારું કેવું માયનો નહીં, તું મારી હામે વચને હાર્યો, ધરમ ભૂલો જગમાલ, ધરમ ભૂલો. મેં પ્યાલા પીધા પણ મને આનંદ આવ્યો નહીં, મને મેલડીને ફૂલડા ધ્યા નહીં. હવે તારા કૈરા તું ભોગવજે, હું માતા વેલડી, હું દેવી વેલડી, લા લા મારો પાવો પાછો આ, તું મારા વચન ને ફૈર. હવે તારા કૈરા તું ભોગવ, જા તારા કૈરા તું ભોગવ. જગત તો લેણું લે પણ હું અલેણાની લેનારી મેલડી, એક બોલીને બીજું બોલે નહીં દેવી ટપોરણ નાગણી હો. જગમાલ માનો નહીં, તારા કર્યા તું ભોગવજે, તું ધર્મ ભૂલ્યો. પછી તો એનું દુઃખ બહુ વેઠવું પડ્યું, અપાર સંકટ આવી પડ્યું. માતાજીએ પાછું જેને દીધું તું એને લઈ લીધું, દેવીનો દ્રોહ કરાય નહીં. પણ આ તો જગમાલ બારેક મહિના થયા હશે પાછો ચોરી કરવા ઉપડ્યો હોત, માતાજી તો કહી ગયા છે, દેવીને પૂછું નહીં. ઇતિહાસ એમ કહે છે કે વનજા રાણી પોઠુને લૂંટવા ગયો, પણ પોઠુને લૂંટતા અનગળ દુઃખ આવી પડ્યું અને એના વિરહમાં પછી તો ભૂર્યો ખૂબ વેદનાઓ સહન કરી. મને હજારો ગોમત મળશે,
પણ મારી માં મેલણી નહીં મળે. મને માફ કરો માળી, મને માફ કરો. એમ જગમાલો, એમ કહેવાય છે કે અંતમાં એનું પ્રાણ પણ ફેરવું બીજું. આજે ઘણા વર્ષો થઈ ગયા છે, પણ જીવન અને જગમાલાના નામ માતા મેલણીએ જ્યાં પૂરું કરતા પૂર્યા હવા વેપનો ભાવો આપી દીધો. આજ માતા મેલણી તમે જોવો તો ઠેર ઠેર પૂજાય છે, અચાળામાં બેઠા છે. વિરમ ગામના વડલા વાળી કહેવાય, માડી નકટી બાય વાળી કહેવાય, માડી હરાના મઢડે બેઠી એ ઉગતા ધંધાની દેવી બોટાદના ખારામાં બેઠી છે વીરુ માની મેલણી. અને આમ જોવો તો ટંકાવટીની પાસે વીડની માઇલપા બેઠી છે મેલણી. ઠેર ઠેર માતાના થાપા, ધૂળના ધડીમલા, જાગતી દેવ જ્યાં પૂરણ પરચા પૂરે છે. બસ મેલણી માના શરણે જાજો, મસ્તક નમાવજો. ઈ જગદંબા માથે પડેલા સંકટ હશે, દુઃખ હશે એને મટાડી દેહે. મા તો દયાળુ દેવ, આંધળાને આંખું આપે, પાંગળાને પગ આપે. અને વંશ વેલો વયો જાતો હોય, તૂટો માટો પાંગળો જે ઘેર પુત્ર ન હોય, એવાય માણસ આવીને માની પાસે બે આહુડા પાડતા હશે કે હે માં મેલણી, વંશ વયો લાહે જગત સુકન નથી લેતું. તો એવા કઈક દુખિયાના આહુડા માં મેલણી એ લૂછા છે. એ તો દયાળી દેવ છે, મમતાળી છે, માયાળી છે. બસ માના શરણે જવું જોઈએ, એનું પૂજન કરવું જોઈએ. અને જગદંબાના તો પરચા અપાર છે, માના ગુણગાન અપાર છે. બસ મેલણી માં તો હાજરા હજુર દેવ છે, આજે એના ગુણગાન ગવાય છે. જય હો માતા મેલણી, જય હો તમારી. સ્ટુડિયો રિધમ શું કરે છે? હકલા ડાકલા અને પડકારાની સાથે સળગતી ઇન્દ્રની સાથે સૌ પ્રથમ વાર માડી તારા અઘોર નગારા વાગે. સ્ટુડિયો રિધમ કરે છે માડી તારા અઘોર નગારા વાગે. હકલા ડાકલા અને પડકારાની સાથે માડી તારા અઘોર નગારા વાગે. સ્ટુડિયો રિધમ રજૂ કરે છે માડી તારા અઘોર નગારા વાગે. સ્ટુડિયો રિધમ રજૂ કરે છે માડી તારા અઘોર નગારા વાગે. સ્ટુડિયો રિધમ અને પારેખ પરિવાર રજૂ કરે છે દ્વારકાધીશની ઝાંખી, એટલે દેવ દ્વારકાવાળ. દ્વારિકાધીશના સાક્ષાત દર્શન કરાવતી વિડિયો સીડી. ઓડિયો કેસેટ, વીસીડી અને ડીવીડીમાં ઉપલબ્ધ દેવ દ્વારકાવાળ.